ભાવનગર શહેરમાં સતત 1 કલાક સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો। સિઝનના આ પ્રથમ વરસાદે શહેરીજનોને ખુશ કરી દીધા હતા। સતત 2 દિવસથી હાથતાળી આપતો વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેના કારણે બાળકોમાં પણ આનંદની લાગણી પ્રસરી ગઈ હતી। નોંધનીય છે કે છેલ્લા 2 દિવસથી બોટાદ, અમરેલી સહિતના અનેક ભાવનગરના આસપાસના વિસ્તારોમાં મન મૂકીને વરસી રહેલા વરસાદે આખરે ભાવનગરવાસીઓને પણ રાહત આપી છે। સતત 2 દિવસથી શહેરીજનો ભારે બફારાનો અહેસાસ કરી રહ્યા હતા। જોકે વરસાદી માહોલથી લોકો ગેલમાં આવી ગયા હતા, જેમાં ખાસ કરીને ધરતીપુત્રોએ રાહતના શ્વાસ લીધા હતા। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન, ભાવનગર।